હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું માત્ર 1 કપ પૌવાનો ઉપયોગ કરી અને ક્રિસ્પી અને કુરકુરા એકદમ નવા ભજીયા. ફ્રેન્ડ્સ, લુક જુઓ તમે. ઉપરથી સરસ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ અને જાળીદાર. આ ભજીયા બનાવવામાં નથી આપણે સોડા ઉમેર્યા કે નથી ઈનો ઉમેર્યો, નથી કોઈ વધારાની એવી ઝંઝટ કરી, તો પણ એકદમ સ્વાદિષ્ટ આ ભજીયા તૈયાર થશે. તો વિડીયો એન્ડ સુધી જોજો. ચાલો બનાવીએ ક્રિસ્પી કુરકુરા પૌવાના ભજીયા. તો અહીંયા પેટને ઠંડક આપે એવા નવા સ્વાદિષ્ટ ભજીયા બનાવવા માટે 1 કપ જાડા પૌવા લીધા છે. જે આપણે પૌવા બટેકામાં ઉપયોગમાં લઈએ છીએ ને એ જ પૌવાનો ઉપયોગ આપણે કરશું. પણ જો તમારી પાસે નાયલોન પૌવા હોય ને તો નાયલોન પૌવાનો ઉપયોગ કરીને પણ તમે આ સ્વાદિષ્ટ ભજીયા બનાવી શકો છો. પહેલાં તો પૌવાને સારી રીતે ચાળી લીધા છે અને ધોઈ લેશું. તો એક મિક્સિંગ બાઉલ લેશું અને સાફ કરેલા પૌવા મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. પાણી ઉમેરી અને હાથેથી સારી રીતે ચોળી લેશું. પૌવા ઉપર ખૂબ જ પ્રમાણમાં ડસ્ટ હોય છે, એટલે પૌવાને સારી રીતે ધોવા ખાસ જરૂરી છે. તો અહીંયા ધોયેલું પાણી કાઢી નાખશું અને વધારે એક પાણીથી પૌવા ધોઈ લેશું. અહીંયા પૌવા 2 પાણીથી સરસ ધોઈ લીધા છે. હવે પૌવા સાથે આપણે 1/4 કપ જેટલું પાણી ઉમેરશું. આજે આ ભજીયામાં એક સ્પેશિયલ સામગ્રી ઉમેરવાની છે, એટલે હું અત્યારે પાણી ઉમેરું છું. પણ તમે દહીં કે છાશ ઉમેરીને પણ પૌવા પલાળી શકો છો, પણ પાણી 1/4 કપ જેટલું જ ઉમેરવાનું છે. અહીંયા તમે જુઓ કે પૌવા થોડા ડૂબે ને એટલું જ આપણે પાણી ઉમેરેલું છે. અહીંયા પૌવાને થોડો રેસ્ટ આપશું, જેથી પૌવા સરસ ફૂલી જાય અને આગળની પ્રોસેસ કરવામાં સરળતા રહે. પૌવા ઢાંકીને સાઈડ પર રાખી દેશું અને આગળની તૈયારી કરી લેશું. તો અહીંયા એક નાનો ટુકડો દૂધી છાલ ઉતારીને તૈયાર રાખેલી છે. જો તમે છીણ કરીને તૈયાર રાખશો ને તો દૂધીનું છીણ ઝડપથી કાળું થઈ જાય છે, એટલે પૂર્વ તૈયારીમાં ખાલી તમારે છાલ ઉતારીને જ દૂધી રાખવાની છે. હવે દૂધી છીણી લેશું. અહીંયા દૂધી છીણવા માટે મેં મીડિયમ કાણાની છીણીનો ઉપયોગ કરેલો છે. આ રીતે તમે જુઓ કે એકદમ પાતળું છીણ તૈયાર થાય છે. તો અહીંયા દૂધીનું છીણ તૈયાર થઈ ગયું છે. આપણું દૂધીનું છીણ તૈયાર થયું ને એટલી વારમાં આપણા પૌવા પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. હાથેથી ચેક કરીએ ને તો અહીંયા તમે જુઓ કે પૌવા એકદમ સરસ મેશ થઈ જાય છે. હવે પૌવા સાથે જ જે આપણે દૂધીનું છીણ તૈયાર કરીને રાખેલું છે ને એ ઉમેરી દઈશું અને બાકીની સામગ્રી પણ ઉમેરી દઈશું. તો અહીંયા મેં 3 લીલા મરચાં અને 1 ટુકડો આદું આ રીતે બારીક સમારીને લીધેલું છે. મરચાં સ્વાદે એકદમ મોરા છે એટલે મેં વધારે પ્રમાણમાં લીધા છે, પણ તમે તીખા મરચાંનો ઉપયોગ કરતા હોય ને તો તમારા ટેસ્ટ મુજબ ઉમેરી દેવાના. સાથે જ 1 ચમચી તલ અને 1 ચમચી વરિયાળી પણ ઉમેરશું. આ ભજીયામાં તલ વરિયાળીનો બહુ સરસ સ્વાદ આવે છે, તો ખાસ ઉમેરવાના. અહીંયા 2 ચમચી જેટલું કાચી કેરીનું છીણ લીધેલું છે, એટલે આગળ તમને કહેલું કે આપણે એક સ્પેશિયલ સામગ્રી ઉમેરવાની છે. અત્યારે કેરીની સિઝન છે તો કેરીનો આપણે અવનવો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ એક વખત પૌવાના ભજીયા સાથે કેરીનું છીણ ઉમેરીને ભજીયા બનાવી જોજો. ખાતા ના ધરાવ એટલા મસ્ત આ ભજીયા તૈયાર થશે. હવે પૌવાને બાઇન્ડિંગ આપવા માટે 1/4 કપ જેટલો ચણાનો લોટ ઉમેરશું અને સાથે 1/4 કપ જેટલો ઝીણો સૂજી રવો ઉમેરશું. બંને સામગ્રી આપણે 1/4 કપ જેટલી જ લીધેલી છે. થોડા ફ્રેશ ફુદીનાના પાન બારીક સમારીને ઉમેરશું. અત્યારે આ ભજીયામાં આપણે જેટલી સામગ્રી ઉમેરીએ ને એ ફ્રેન્ડ્સ પેટને ઠંડક આપે અને હેલ્થની દ્રષ્ટિએ પણ ખૂબ જ ઉત્તમ રહે ને એવી જ બધી સામગ્રી અત્યારે આપણે ભજીયા સાથે ઉમેરેલી છે. તો બારીક સમારેલા ફુદીનાના પાન ઉમેરી દીધા છે અને સાથે થોડી બારીક સમારેલી કોથમરી પણ ઉમેરી દઈશું. કોથમરીનું પ્રમાણ પણ આપણે થોડું વધારે રાખેલું છે. હવે એક વખત બધી જ સામગ્રી હાથેથી ચોળી અને મિક્સ કરશું. તમે ઈચ્છો તો આમાં તમારી પસંદગી મુજબના બીજા વેજીટેબલ પણ ઉમેરી શકો છો. અહીંયા બધું જ સરસ મિક્સ કરી લીધું છે. પાણી ઉમેરવાની ઉતાવળ નથી કરવાની. દૂધીનું પાણી ઓલરેડી હોય છે અને પૌવા પલળેલા છે, એટલે પહેલાં બધી જ સામગ્રી મિક્સ કરી લેવાની. જરૂર પડે ને તો જ પાણી ઉમેરવાનું. સાથે આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળીના ટુકડા પણ ઉમેરી દઈશું. ડુંગળી પણ લૂથી બચાવે છે અને પેટને ઠંડક આપે છે. કેરી સાથે ડુંગળીનું કોમ્બિનેશન બહુ સરસ લાગે છે, એટલે ભજીયામાં ડુંગળી અને કેરી બંને ઉમેરી દેવાના. હવે બેઝિક મસાલા કરી લેશું. તો સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું. લાલ મરચું તમારા ટેસ્ટ મુજબ ઉમેરવાનું. તો જો તમે લીલા મરચાં થોડા તીખા ઉમેરતા હોય ને તો લાલ મરચું સ્કીપ કરી દેવાનું. અડધી ચમચી ધાણા જીરું ઉમેરશું. ચપટી જેટલી હિંગ ઉમેરશું. બેટરને થોડું પાતળું કરવા માટે 2 ચમચી જેટલું પાણી ઉમેરશું. બધું જ સરસ મિક્સ કરી લેશું. બેટર સાથે આપણે રવો પણ ઉમેરેલો છે, એટલે રવાને ફૂલવાનો પણ થોડો સમય આપવો જોશે.
અહીંયા બધું જ સરસ મિક્સ કરી લીધું. વધારે 2 ચમચી જેટલા પાણીની જરૂર પડેલી, તો 2 ચમચી જેટલું વધારે પાણી ઉમેરી અને બેટર આ રીતે કરી લીધું છે. એક વખત હાથેથી આ રીતે ભેગું કરો ને, આ રીતે મિશ્રણ એકદમ સારી રીતે બાઇન્ડ થાય ને, તો આપણું મિશ્રણ પરફેક્ટ સમજી લેવાનું. આ બેટર સાથે આપણે સોડા કે ઈનો ઉમેરવાની પણ જરૂર નથી. થોડીવાર બેટર ઢાંકી દેશું અને ત્યાં સુધીમાં ગેસ પર તેલ ગરમ કરવા મૂકી દેશું. ગેસ પર તેલ ગરમ થઈ ગયું ત્યાં સુધીમાં આપણું બેટર પણ રેસ્ટ કરીને તૈયાર થઈ ગયું. તો હવે મીડિયમ સાઇઝના ભજીયા બનાવી લઈએ. હાથમાં બેટર લઈ આ રીતે થોડો શેપ આપી દેવાનો. એક વખત તેલ એકદમ સરસ ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની. હાઈ ગેસની ફ્લેમ ઉપર તમે આ ભજીયા બનાવશો ને તો ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. આ રીતે થોડો શેપ આપતું જવાનું અને તેલમાં મૂકતું જવાનું. આ ભજીયામાં આપણે સોડા કે ઈનોનો ઉપયોગ કરેલો નથી, એટલે ઉનાળાની ગરમીમાં પણ તમે આ ભજીયા આરામથી પેટ ભરીને ખાઈ શકો છો. એકસાથે તેલમાં જેટલા આવે ને એટલા ભજીયા ઉમેરી દેશું. ભજીયા તેલમાં ઉમેરી અને તરત જ પલટાવવાના નથી, થોડા સેટ થાય ને પછી પલટાવશું. અહીંયા તમે જુઓ કે ભજીયા આપણે તેલમાં ઉમેર્યા ને એટલે ખૂબ બધા બબલ્સ થાય છે, પણ થોડા ભજીયા સેટ થશે ને એટલે તેલમાં પડતા બબલ્સ ઘણા ઓછા થઈ જશે. કે બબલ્સ થોડા ઓછા થઈ ગયા છે, તો હળવા હાથે ભજીયા પલટાવી લેશું. કે તેલમાં પડતા બબલ્સ ઘણા ઓછા થઈ ગયા છે અને ભજીયા પણ એકદમ મસ્ત કલર સાથે ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો તેલમાંથી બહાર કાઢી લીધા પછી તો જુઓ તમે કે ભજીયા એકદમ સરસ ઓઇલ ફ્રી તૈયાર થયા છે. આવી રીતના તમારા ભજીયા તૈયાર થાય ને તો પેટ ભરીને ખાવ ને તો પણ કોઈ પણ જાતનો પ્રોબ્લેમ ના રહે. એક બાઉલમાં લઈ લેશું અને આ જ રીતે બાકીના ભજીયા તૈયાર કરી લેશું. અહીંયા આપણા બધા જ ભજીયા તૈયાર થઈ ગયા છે. સર્વ કરી દઈએ. સાથે તળેલા મરચાં પણ સર્વ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, જોતાં જ મોઢામાં પાણી આવી જાય ને એવા મસ્ત આપણા ક્રિસ્પી કુરકુરા પૌવાના ભજીયા તૈયાર થઈ ગયા છે. લોક તો જુઓ ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ અને જાળીદાર. સાથે મેં ગ્રીન ચટણી સર્વ કરેલી છે. ગ્રીન ચટણીની રેસીપી ઓલરેડી તમારી સાથે હું અનેક વખત શેર કરી ચૂકી છું. લિંક ઉપર આઈ બટન પર તમને મળી જશે. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.